બેટાબેન હમણાં 2 મહિનાથી અમારા કાકા ગુજરી ગયા ને એટલે એમના માટે 2 શબ્દ કારણ કે કવિઓએ સંતોએ મા વિશે તો વલ્લભભાઈ ઘણા કવિઓએ લખ્યું છે પણ અમારો જુનાગઢનો અમારો ઇન્દ્ર ભારતી બાપુ લખે છે કે બાપનો પ્રેમ કેવો હોય, બાપ અને દીકરીનો પ્રેમ કેવો હોય. 4 દીકરા છે, બાપા મરવા પડ્યા એટલે બાપા એમ કીધું કે મારી દીકરી જે હાર હશે ને એને કોઈ તેડી આવો, કોઈ મારી દીકરીને લઈ આવો. એક દીકરો એ દીકરીને તેડવા માટે જાય અને પાછળથી એમ કહેવાય છે કે બાપનું મૃત્યુ થયું. દાગો શમશાન યાત્રાને હાલતા થયા, ગામના પાદરમાં શમશાન યાત્રા ભોગી આ એક 4 વ્હીલ ગાડી આવી અને શમશાન યાત્રાને આડી ઊભી રાખી દીધી. ભાઈ આ શમશાન યાત્રાને રોકી દો. જો બાપ ને દીકરીનો પ્રેમ કેવો હોય કે આ શમશાન યાત્રા રોકી દો કે શું કામ? ગાડીનો માલિક એમ કે જે આ બાપા ગુજરી ગયા છે ને એની પાસે હું 15 લાખ રૂપિયા માંગુ છું અને આ 15 લાખ આયા ભરી દો ને તો તમારા બાપાને શમશાને લઈ જવા દઈશ, નકર અહીંથી એક ડગલું હટવા નહીં દઉં. એ 4 દીકરા એમ કહેવાય છે કે બાપાની શમશાન યાત્રા રેઠી મૂકી દીધી અને ખસી ગયા. મોટો દીકરો કે મારા તો લગ્ન નથી, આ નાનો કે હજી મને ભાગે નથી આપ્યો બાપા. બાપને પડતો મૂકી દીધો પણ આમ ગામના પાદરમાં દીકરી બાપને મળવા આવે છે. સોળે સળગાર સજીને દીકરી આવે કારણ કે બાપને મળવા જવું છે. દીકરી જોવે છે કાંઈક રેગી જગ્યા હાલે છે. ગાડીના માલિકને આવીને પૂછ્યું કે ભાઈ શું છે? ગાડીવાળો એમ કે બેટા દીકરી આ બાપા જે ગુજરી ગયા છે ને એની પાસે હું 15 લાખ રૂપિયા માંગુ છું અને આ 15 લાખ અહીંયા ભરી દો ને તો તમારા બાપાને શમશાને લઈ જવા તે નહીં કરે અહીંથી એક ડગલું હટવા નહીં દઉં. પણ આ તો દીકરી છે. પોતાના બધાય દાગીના ઉતાર્યા, દાગીનાની પોટલી વારી અને ગાડીના માલિકને કીધું કે ભાઈ આટલા જેટલા દાગીના છે ને મારા પિયરના છે ને મારા માવતરના મારા હાહરવેલના જેટલા દાગીના તું લઈ જા અને 15 લાખની માલિકો તને ગાઈટ આવશે ને તો મારું મકાન વેચીને મારા બાપનું દેણું હું ભરી દઈશ. આ બાપ અને દીકરીનો પ્રેમ. આટલું કીધું ને ગાડીના માલિકેના ડ્રાઈવરને કીધું આપણી ગાડીમાં એક સુટકેસ પડી છે, સુટકેસ લઈ આવી. એ માણસ દરવાજો ખોલી સુટકેસ કાઢી અને સુટકેસ ખોલીને કિશોરભાઈ ત્યાં માલિકો 15 લાખ રૂપિયા પીડ્યા હતા. 15 લાખ રૂપિયા માલિકો પીડ્યા હતા. ગાડીનો માલિક દીકરીને કહે છે કે બેટા તારા બાપ પાસે હું 15 લાખ નહોતો માગતો પણ તારો બાપ મારી પાસે 15 લાખ માગતો હતો ને પણ હું એનો સાચો વારસદાર ગોતતો હતો. દીકરી સાચો વારસદાર તો તું છે. આ બાપ અને દીકરીનો પ્રેમ. અને એવા મારા કાકા અમૃતગીરી બાપુએ અમારા પરિવારમાંથી વહમી વિદાય લીધી છે ને તે બાપનો પ્રેમ કેવો હોય. આવો ગેલો રે વડલો ને ઘેરી છાવી રેલો ઘેરા કુટુંબમાં એ અમારો બાપ જો આવો મીઠો, અરે આવો મીઠો છાયો છે મારા અરે બાપનો રેલો. અરે આવો મીઠો છાયો છે મારા અરે બાપનો રેલો. આવા પિતા છે આવી પ્રેમ તણી રે ઔષધિ રેલો. દીકરાને ગમે એ વાતનું દુઃખ હોય અને ખાલી એનો બાપ આવીને એક પડકારો મારે બેટા મુજાશ નહીં તારો બાપ બેઠો છે. દીકરાનો મંદવાળ વ્યો જાય હો. અને એટલે મારો ઇન્દ્ર ભારતી બાપુ લખે આવો પિતા છે હવે પ્રેમ તણી રે ઔષધિ રેલો.
દર્દ મારા પલમાં કરી દે એ તો દૂર જો એ આવો મીઠો છાયો છે મારા અરે બાપનો રેલો અરે આવો મીઠો છાયો છે મારા અરે બાપનો રે હવે બાપનો રેલો અસ્તુ જય ભોલે વાહ વાહ ગીરી બાપુ જોરદાર તાળી બતાવો હર્ષદ ગીરીને દ્વારિકાધીશ હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ આ ધંધો કરતા ભાઈ દિવસ ગયો વરી સૂતામાં ગઈ રાત એ ધંધો કરતા ભાઈ દિવસ ગયો વરી સૂતામાં વહી ગઈ રાત આ સપનામાં સોનું ભાઈ લૂંટાઈ ગયું અરે વળી કાંઈ ના આવ્યો હા એમ મારા ગુરુએ ભાઈ જરા જરી અને વળી જડીએ પરમાય પાર આયુ ખેડી કોઈથી ઉખડે નહીં એ તમે લાખ મથોલવા કહે ઉજાવર ને સુવરું મીરા કહે ઉજાવર ને સુવરું વરી યાદ જીવે કાલ મરી જાય હું તો વરું મારા ગીરધર ગોપાલ ને અરે મારો ચૂડલો અમર હો જા સુદામાજી કૃષ્ણ પ્રભુ ને કહે છે ભાઈ બંધી મારી હે ભાઈ બંધી મારી પહેરવા નથી પોતરી કાનુડા આ પહેરવા નથી પોતરી મારે
થતો રહતો તૂટો પણ હું તેની લખી આપતો તારી નો અરે ઈ જુદામાં છું સામણા વાહ ભાઈ વાહ ભાઈ વાહ સોવા નથી સુપનું કાના એ જોવા જેવું ઝૂંપડું રે આ સોવા નથી સુપનું મારે ભૂલ મારે મોઢે બોલું માતા તો મને હાથે નાનપણ હાબરે પણ યા મોટા પની જોને મજા
આવશે ભાઈ અહીંયા હું બેઠો છું એટલે મને તો આ બધા મારા ઘર જેવા લાગે છે એમ થાય કે આમાં અમારા કાર્યક્રમમાં બેઠો છું કહે રે પિંગલસી એ યાર સયુડારી એ લંગોટિયા ભેડુની ખબરું લેજો રે કારમી રે પાક્યો એ કારમી રે પાક્યો ફૂલ મારે કોયા શિવ સમો ભાઈ કોઈ દાતા નહીં અને વળી કોટ વિદાદાન હો પણ અબ હમારી લજ્યા તું પ્રભુ રાખ રે અરે ઈ તો નંદી કે અસવા એ સુદામાજી કૃષ્ણ પ્રભુને કહે છે રે ભાઈ બંધી અમારી એ ભૂલ મારે ભૂલ મારે પણ આ તો નાનપણનો વાપરો ને નડો મને ભૂલી ગયો ભગવાન ભગવાન खपी जाना जाना ए हवा माटी में ये मिल जाना हो वाह माइक वाह माइक आवा थोड़ा कर दो भे मालिक पवन से जाना
આવા ઝીણા પેરો તમે જાજા પેરો પેરો મલમ એ આછા રે આવા રૂપિયા ભારે તમે ભાઈ ગજ પેરો આ કોઈ મરણની આશા વારી વારી તમે મોતીડા પેરો આ તોય મરણની આશા मिल जाना आवा थोड़ा करजो भे मानी एक दी आपो वन से यूं जाना આ એક દિન જીવો જો તમે 2 દિન જીવો એક જીવો વરસ 50 આ કહે કબીરા સુનો માઈ સાધુ આ તોય મરણની આશા आज रे थे काने मारे हंसो बेसता आत्मा बगला जासो वारेगा एवा सोनानी थाली में ब्राह्मणो नो जमता एवा सोनानी थाली में ब्राह्मण जमता ए भाई दी धाई दान लावले कारे आवा अटन ना ब्राह्मणो जय जय भटके આમાં લાગુ પડે તો માફ કરજો ભાઈ આ ભજન માં આવેલું ગાવજો આવા અટન ના બ્રાહ્મણો જર જર ભટકે આ ભિક્ષા માગી ખાવે
વામણ ને વાણિયા દારૂ પાડશે અને આપણું આવે હો આમાં હા વળી એમ આપણે કરીને જ જવાનું એવા બ્રાહ્મણ ને વાણિયા દારૂ પાડશે ઓલા બાવા દુકાનું એ ભાઈ માંડેગા આવા સદારે ભાઈ ઈ સારું દેખીને આ સદારે ભાઈ સારું દેખીને આ આંખમાં અંગારા આવે બગલાયા સોવારે દીકરો બાપનું કયું નહીં માને આ પરણા પછી 5મે દિવસે આ વહુને વતને હાલે પાણી ન પાવે આજીવતા મા બાપને પાણી ન પાવે પછી મુવા પછી ના આ રોવેગા આ ચપટી તો ખાઈ રાંધી કરીને આ કાગડા ને બાપો કહાવેગા કાઠિયાવાડ માં તું કોકની ભૂલો પડી જા મારા ભગવાન પણ તારા એવા હું કરું જોને સન્માન અરે
ફૂલાવું સામણા વાહ અવાવર પીપળને બડા બડા વૃક્ષા એ ભાઈ મૂળ સમાઈ જાવેગા હો આ સદેવ જોશી આદમ ભાકે આ જીવે ગાઈ નર જોવેગા મને ઓલા માવે એ લગાડી રે આવી મેરમની કટારી લાગી ગઈ એ કાલી રે કટારી આવી મેરમની કતાર લાગી ગઈ એ કાલી રે કાલી રે કાલી વાહ ભાઈ વાહ બોલ સતમી માતની રામદેવજી મહારાજની ભોળિયાનાથની સપને મળે નહીં સત્સંગ દયા હોય ગુરુદેવની તોયામાં ચડે ભક્તિનો રંગ પરમેશ્વર પોતે જ છે અજ્ઞાની નર આંધળો બની અરે અમારો જ હરીને ગોતે અરે શું પૂછો છો મુજને કે હું શું કરું છું અરે શું પૂછો છો મુજને એ હું શું કરું છું મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું
શું કરું છું. જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. છે સાધુ કવન ભક્ત સતારસાનું. એ છે સાધુ કવન ભક્ત સતારસાનું. જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુझને કે હું શું કરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ડાળિયાને રૂપા જારી લીધી હાથ. તારા બાલુડાને ભિક્ષા આપો મોરી માં. તારા જોગીલાને ભિક્ષા આપો મોરી માં. ભાઈ ભલો ભલો હે ભલો રાજા ગોપી. આપણા શેરમાં નથી કોઈ દુખિયું. તું કા દુખી મોરી માં. આપણા શેરમાં નથી કોઈ દુખિયું. તું કા દુખી મોરી માં. ભિક્ષા આપો મોરી માં. એ તારા જોગીડા
આવો નાથું માયલો છે ના એ રે જોગીડા ને એ જોગી એ જોગીડા ને એ સરણે જાતા શિર પર મેલે ભાઈ ભલો એ ભલો રાજા ગોપી અડક ડંકા નાખ્યા ને અંબે ગેંડાની ધાર એ કેસરી માધા એને ઉતારા પેરો ભગવો ભે એ ભાઈ ભલો એ ભલો રાજા ગોપી સોળસો નારીનો સંગ છોડો છોડો આવી છોડી પિંગળાના એ ઓલા ભવની એ જીયા સ્ત્રીને આ ભવમાં મોરી માં ભાઈ ભલો એ ભલો રાજા ગોપી કાનમાં કુંડળ શોભતા ને એને ભેરવ જોડી લીધી આજ એ શિવ સમાન કોઈ દાતા નહીં વિપત વિદાનના હાર એ અમલજિયા અમારી રાતીઓ એ શિવજી નંદી કે યશવા મહાદેવ મહાદેવ એ જી અંગે અભિમાન એ જી આકાશથી ઉતરી એને પડતા ધોધમાર પાણી જટામાં એ ગંગાજી અટવાણી એ જટામાં ગંગાજી અટવાણી કાશી વિશ્વનાથ બીજી નદીઓ ના જેવી એના દિલમાં બાબાજી આવો જોગીડો
जोगीड़ो मुझ में सुजाने जानी रे जोगीड़ो मुझ में सुजाने घना दिवस यकणानी ए जता ते दी घना दिवस यकणानी ए दरिये जवाना ए दरिये जवाना एने मारा गमड़ो नहीं ए मनमा बहु रे मुजानी जता गंगाजी अटवाणी जटामा गंगाजी अटवा विनंती सांभળી ભગીરથ કેરી એમાં પાડા બિંદુ એક પાણી એ જટામાંથી પાડા બિંદુ એક પાણી એ બિંદુમાંથી આવી ગંગાજી અટવાણી જટામાં ગંગાજી મહાદેવ હર શરીરે શિવજીને વિનવા એને ગાય વિદુર વેદવાણી એ વાણી રે ગાય વિદુર વેદવાણી સુર શરીરે એ શિવજીને વિનવા એ ગાય વિદુર વેદવાણી અટવાણી જટામાં ગંગાજી અટવા
મારા મહામંત્રનો એ મોટો છે મહિમા એ વખાણું બ્રહ્મના એ વેદમાં જેના ઋષિ મુનિ જપતા રૂડાજો ન જાય એ ઋષિ મુનિ જપતા રૂડાજા એ હરિ નોતા ચારે વેદમાં ચાલુ હોય ને ત્યારે આ ગુરુજી મહામંત્ર ગવાયો આ ગુરુ મારા પંચરે મળીને કર્યું છે એ દેવી નિરંજન વચન એને દીધા એ દેવી ધરતી ના બાંધા તારે ધરા ભજનમાં
ભંગ પાડે આવી ભોને ઘરમાં ગાલીશ માં એ પ્રભુ વચનમાં ભંગ પાડે આ ભોને ઘરમાં ગાલીશ માં બાપ કહે સુણી લે બેટા એ પાપના પંથે તું હાલીશ માં એ આવા સંતવાણીમાં એ ભંગ પાડે આવી ભોને ઘરમાં